ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? ચાલો છેલ્લે આપણે મધ્યકની સાપેક્ષ સરેરાશ વિચલન વર્ગીકૃત અસતત માહિતી માટે જોઈ ગયા હતા. વર્ગીકૃત અસતત એટલે વર્ગીકૃત માહિતી આપી અને કંઈક ચોક્કસ પ્રકારે ગોઠવી. કેવી રીતે? તો અવલોકનો હોય, નીચે અવલોકન કેટલી વખત રિપીટ થાય તે આવૃત્તિ સ્વરૂપે આપેલું હોય. એટલે કે ધારો કે અહીંયા જે અવલોકન છે કેટલી વખત આવે છે એ અહીંયા લખ્યું છે. ધારો કે અહીં 10 છે ને અહીં 5 છે, તો એનો મતલબ શું થયું? 10 અવલોકન છે ને કેટલી વખત 10 આવે છે? 5 વખત. અહીંયા ધારો કે 50 છે અને અહીંયા 7 લખ્યું છે, તો 50 અવલોકન છે એ 7 વખત આવે છે એવો એનો અર્થ થાય. એનો મધ્યક મેળવવાની આ રીત છે. હવે આજે આપણે મધ્યસ્થથી સરેરાશ વિચલન મેળવવું છે. એટલે એમાં શું કરવું પડે? સૌપ્રથમ મધ્યસ્થ મેળવવાનો. મધ્યસ્થ મેળવીને પછી એનું અવલોકનોથી વિચલન શોધીને એનું સરેરાશ મેળવવાનું. શું? ફરીથી મધ્યસ્થ મેળવવાનું. હવે આ પ્રકારમાં મધ્યસ્થ કેમ મેળવવો? સૌપ્રથમ રકમ થોડીક અધૂરી છે, હું પૂરી કરી લઉં છું. આઠ છ બે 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 છ. ઓકે, ચાલો. તો મધ્યસ્થ મેળવવા છે સંચય આવૃત્તિ. દસમું ધોરણ યાદ કરો તો સીએફનો સ્તંભ બનાવતા. સીએફ એટલે સંચય આવૃત્તિનું ઇંગ્લિશ નામ ક્યુમ્યુલેટિવ ફ્રિકવન્સી. ક્યુમ્યુલેટિવ ફ્રિકવન્સી ઉપરથી સીએફ. સંચય આવૃત્તિમાં એન બાય ટુને સમાન કે તેથી તરત જ વધારે હોય તે અવલોકન. જોઈએ હવે શું છે. પહેલાં સીએફનો સ્તંભ બનાવી. સીએફનો સ્તંભ બનાવવો સાવ સહેલો. આવૃત્તિઓનો સરવાળો કરવાનો. અહીંયા કોનો સરવાળો લખવાનો? તો એને સંગત ઉપરના બે અવલોકન છે એનો સરવાળો. આઠ ને છ 14. અહીંયા કોનો સરવાળો લખવાનો? આ ને એની ઉપરના બધા. એટલે આનો તો સરવાળો 14 થઈ ગયો. 14 ને 2 16. અહીંયા સરવાળો કોને લખવાનો? એ ને એની ઉપરના બધા. એટલે અહીંયા સુધીનો સરવાળો 16 થયો છે. 16 ને 2 18. 18 ને 2 20. 20 ને 26. ચાલો તો 26 મેળવશે. સૌ પ્રથમ અહીં કેપિટલ એન. કેપિટલ એન એટલે કે સિગ્મા એફઆઈ. બરોબર છે? લખવું હોય તો લખી દઉં. એન બરાબર 26 યુગ્મ છે, તેથી મધ્યસ્થ બરાબર એમ આવે. કેપિટલ એમ લખો એટલે મધ્યસ્થ સમજો. મધ્યસ્થ બરાબર સંચય આવૃત્તિના સ્તંભમાં, સીએફના સ્તંભમાં એન બાય ટુ. એન બાય ટુ એટલે કેટલા થાય? એન એટલે 26 છે. 26ના છેદમાં 2 એટલે 13 માં 13મું અને 14માં અવલોકનનું સરેરાશ મૂલ્ય છે. જો તો 13મું અને 14મું અવલોકન આવતું હોય તો સંચય આવૃત્તિમાંથી ખબર પડે 13મું 14મું અવલોકન કયું આવે છે? 7 આવે છે. એટલે એ બેનું સરેરાશ એટલે 7 વત્તા 7 ના છેદમાં 2 એટલે 7 મળ્યું છે. અહીંયા એક ધ્યાન રાખી લઈએ, આ શું છે? 5. 5 છે એ અવલોકન છે ને 8 વખત આવે છે. 5 5 5 એ કેટલી વખત છે? 8 વખત. બરાબર, આ 8 વખત છે. પછી કયું છે? 7 છે એ 6 વખત છે. 7 7 એ 6 વખત છે. એના પછી છે 9 છે એ 2 વખત છે. પછી 10 છે એ 2 વખત છે. 12 છે એ 2 વખત છે. અને 15 છે એ 6 વખત છે. 15 15 6 વખત છે. આનું વચ્ચેનું અવલોકન કયું હશે? તો કે એ કહે છે મધ્યસ્થ એટલે વચ્ચેનું અવલોકન આ મળતું હશે. બરોબર છે? એક આપણ રસ્તો છે સીધું ખાલી 13મું અવલોકન. એવું પણ ઘણા લખતા હોય છે કે એન બાય ટુ
એટલે તેર મળે છે, તેરમું અવલોકન. ચાલો તો આટલું થયું. અને આમ ગોઠવીને લખશો તોય વચ્ચેનું અવલોકન તમે જોશો, ચડતા ક્રમે ગોઠવા છે, વચ્ચેનું અવલોકન સાત જ આવશે. આ બધા તમે એમ લખો, યાદી બનાવો, અને પછી વચ્ચેનું અવલોકન એટલે આપણું જૂનું સૂત્ર હતું, એટલે કે આ જે સૂત્ર જોઈ ગયા છીએ વચ્ચેનું અવલોકન, એ જ સૂત્ર આ થાય છે. અર્થ તમે બેઝિક સમજશો તો એ જ અર્થ નીકળે. ચાલો હવે સૂત્ર તો ક્લિયર છે, હવે શું કરવાનું છે? આ રહ્યું આપણું સૂત્ર, અવલોકનોમાંથી મધ્યસ્થ બાદ કરો, એને આવૃત્તિ સાથે ગુણો. શું? અવલોકનોમાંથી મધ્યસ્થ બાદ કરો એને આવૃત્તિ વડે ગુણો. આ જે મળે એનો સરવાળો ભેગા એન, સરવાળો ભેગા એન કરીએ એટલે સરેરાશ મળે. તો ચાલો હવે એક્સઆઈ માઇનસ એમ, એક્સઆઈ માઇનસ એમનો સ્તંભ બનાવો અને પછી એને આવૃત્તિ સાથે ગુણી નાખો. ચાલો અવલોકનો રહ્યા, અવલોકનો બધામાંથી મધ્યસ્થ, અવલોકનમાંથી મધ્યસ્થ બાદ કરવાનો છે. એક્સાઈ એટલે અવલોકન, અવલોકનમાંથી એમ એટલે મધ્યસ્થ બાદ કરવાનો છે. આર્ય અવલોકન, આર્ય મધ્યસ્થ, અવલોકનમાંથી મધ્યસ્થ બાદ એટલે સાત બધામાંથી બાદ કરતા જાવ. ધન મૂલ્ય લખાવ, માનાંક છે એટલે ધન મૂલ્ય, બે જીરો બે, આમાંથી સાત બાદ કરો તો કેટલા વધે? ત્રણ. આમાંથી સાત બાદ કરો તો પાંચ, અને સાત બાદ કરો તો આઠ. આટલું બરોબર. હવે આ સ્તંભ જો કેવી રીતે બનશે, તો આ બીજો સ્તંભ એફઆઈ અને ચોથો સ્તંભ એક્સઆઈ માઇનસ એમ, એ બંનેનો ગુણાકાર લખાવતો છે. ચાર દુ આઠ, જીરો ચાર છ દસ, છ આઠ છક અડતાલીસ, એ બધાનો સરવાળો સિગ્મા એફઆઈ એક્સઆઈ માઇનસ એમ લખાવો સરવાળો. તો છ ચાર દસ, દસ ને અડતાલીસ, દસ ને દસ વીસ, વીસ ને અડતાલીસ કેટલા થાય? વીસ ને અડતાલીસ અડસઠ, અડસઠ ને આઠ, ફરીથી છ ચાર દસ, દસ ને દસ વીસ, વીસ ને અડસઠ, અડસઠ સિત્તેર ને કંઈક ચોર્યાસી, આઠ એફઆઈ અને એકસાઈ સોરી અહીં સોળ આવશે. આઠ દું સોળ, જીરો ચાર, બેનો ગુણાકાર છ, દસ ને અડતાલીસ બરોબર, સોળ ને ચાર વીસ, વીસ ને દસ ત્રીસ, ત્રીસ ને અડતાલીસ અઠાવન, અડસઠ ઇઠોતેર, ઇઠોતેર ને છ ચોર્યાસી. હાલો સૂત્ર. તેથી એમ ડી એમ ગુજરાતી શું થાય? મધ્યસ્થની સાપેક્ષ સરેરાશ વિચલન. ચાલો તો એમ ડી એમ સૂત્ર શું છે? સિગ્મા એફઆઈ એક્સઆઈ માઇનસ એમ અપોન એન, એમાંથી કિંમત મૂકી દે ચોર્યાસી છેદમાં એન, એન એટલે અવલોકનોની સંખ્યા. અવલોકનોની સંખ્યા કેટલી છે તો અહીંથી ખબર પડે, સિગ્મા એફઆઈ ઇ જ એન છે. કેટલા મેળા છે? અહીં કંઈક સરવાળો થઈ ગયો છે છવ્વીસ, અને ભેગા છવ્વીસ કરી નાખો જે સાદુરૂપ આવે તે ત્રણ પોઈન્ટ ત્રેવીસ, પોઈન્ટ પછીના આંકડા હવે નથી લખતા, પોઈન્ટ પછીના બે આંકડા સુધી આપણે ચોકસાઈપૂર્વક જવાબ આપશું. તો આ પણ રીત સાવ સહેલી છે, મધ્યસ્થ મેળવવાનું છે. મધ્યસ્થ મળી ગયા પછી કંઈ જ અઘરું નથી, બરોબર છે? સીએફના સ્તંભમાં સંચિત, હા, જ્યારે વર્ગીકૃત માહિતી આવે ને મધ્યસ્થ મેળવવાનો આવે ત્યારે સીએફનો સ્તંભ બનાવી લેવો. સીએફ એટલે ક્યુમ્યુલેટિવ ફ્રિકવન્સી, એટલે કે આવૃત્તિઓનો ક્રમશઃ સરવાળો. આ બેન સરવાળો અહીંયા છે, આ ત્રણેય સરવાળો અહીંયા, આ ચારેય સરવાળો અહીંયા, એવી રીતે સરવાળો અહીંયા મૂકતા જાય છે. આ બે આંકડા સરખા જ આવી જતા હોય, બરોબર છે? પછી મધ્યસ્થ લખી નાખવાનો છે. મધ્યસ્થ એટલે જે અવલોકનો છે એને ભાગ્યા બે, એટલે જે અવલોકન આવે તેટલામું અવલોકન. તેરમું અવલોકન ગણો તોય ચાલે, તેરમું અને એના પછીના અવલોકનનું સરેરાશ લઈ લો તો પણ કંઈ વાંધો નથી. ઓકે,
तो चलो हवे जेनो स्क्रीनशॉट लई लो, पछी तमे आठमो एक्जाम्पल गणवानो शुरू कर दियो। चलो हवे आठमो एक्जाम्पल, सातमा जेवो ज आठमो तमे कदाच गण्यो तो लगभग आंकड़ाओ मळ्या हशे, से चेक करता जाइए। चलो मध्यस्थ मेळवो छे, सी एफ नो स्तंभ बनावानो। सी एफ एटले आवृत्ति उपरथी मळी जाय, सेज रिपीट करता जाइए। ત્રણ પાંચ ને ત્રણ આઠ, આઠ ને છ ચૌદ, ચૌદ ને સાત એકવીસ, એકવીસ ને આઠ ઓગણત્રીસ, કુલ સરવાળો ઓગણત્રીસ મેળવો, બરોબર। મધ્યસ્થ મેળવો છે, ઓગણત્રીસ અયુગ્મ છે, એકી હોય તો શું કરવાનું છે, તો બાય ટુ એટલે કે એનો ભાગા બે તો થાય નહીં। સીએફના સ્તંભમાં જે એન મેળવ્યો છે એમાં એક છેદમાં બે મૂ અવલોકન, તો સીએફના સ્તંભમાં મૂ અવલોકન એટલે ને અનુરૂપ અવલોકન એમ સમજવાનું। તો એન પ્લસ વન બાય ટુ મૂ અવલોકન એટલે કે કેટલી કિંમત મળે છે, સીધું જ કહી દઉં એન એટલે ઓગણત્રીસ મળે, ઓગણત્રીસ વત્તા એક છેદમાં બે એટલે પંદરમાં અવલોકનની કિંમત, પંદરમું અવલોકન કયું હશે, તો ચાલો અહીંથી જ ખબર પડી જાય પંદરમું અવલોકન ક્યાં આવે છે। તો જો પંદર અવલોકન છે એ ત્રણ વખત આવેલું, પંદર પંદર પંદર, પછી છે એકવીસ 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 આઠ વખત આવે છે, પછી સત્યાવીસ સત્યાવીસ ચૌદ વખત આવે છે। શું પંદરમું અવલોકન આવી ગયું આમાં, ચૌદ વખત નહીં છ વખત આવે, સોરી અહીં લખ્યું ફરીથી, પંદર પંદર ત્રણ વખત, પછી એકવી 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 પાંચ વખત, પછી સત્યાવીસ સત્યાવીસ છ વખત, અહીંયા સુધી ચૌદ અવલોકન થયા, તો પંદરમું અવલોકન ક્યાં આવે છે, આમાં આવે, ચૌદ પછી ચૌદથી એકવીસ સુધીના અવલોકનો ત્રીસ છે, ચૌદ પછીથી એટલે કે પંદરથી એકવીસ સુધીના અવલોકન ત્રીસ છે, તો પંદરમાં અવલોકનની કિંમત કઈ હશે, સિમ્પલ છે મધ્યસ્થ ત્રીસ। જ્યારે આમ ન આવડે તો તમારે શું કરવાનું છે, એક મિનિટ ધ્યાન રાખો, પંદર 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 ત્રણ વખત લખો, પછી એકવી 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 પાંચ વખત લખો। હવે તમારે આ રીત તો મોટી છે, સૂત્ર સમજવા માટે સમજાવું, સત્યાવીસ સત્યાવીસ છ વખત લખો, પછી ત્રીસ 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 સાત વખત લખો, અને પાંત્રીસ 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 આઠ વખત લખો, પછી જો વચ્ચેનું અવલોકન કયું છે આ જ આવતું હોય છે। એટલે મતલબ કહેવાનો મતલબ કે અગાઉનું સૂત્ર જે નામ છે એ જ અહીંયા આવે છે, મધ્યસ્થ અવલોકન એટલે મધ્યનું જ અવલોકન આવે છે અહીંયા। આ તો એક મેથડ થઈ, એક રીત થઈ કે આ રીતે તમે મેળવી શકો, બાકી બેઝિક અર્થમાં કોઈ ફેર પડતો નથી। ચાલો આ મેળવવું છે, આ મેળવવું એટલે શું કરવાનું, અવલોકનમાંથી મધ્યસ્થ બાદ કરો, એટલે અવલોકનો અહીંયા છે એ બધામાંથી ત્રીસ ત્રીસ બાદ કરવા માંડો। ચાલો બધા આમાંથી ત્રીસ ત્રીસ બાદ કરવા માંડો, તો પંદરમાંથી ત્રીસ ગયા તો પંદર, ત્રીસમાંથી એકવીસ ગયા નવ, ત્રીસમાં સત્યાવીસ ગયા ત્રણ, ધન કિંમત લખવાની છે ઝીરો અને પાંચ, એ બધા સાથે હવે આ પાંચમો સ્તંભ મેળવો છે, તો બીજા અને ચોથા સ્તંભનો એફઆઈના બેનો ગુણાકાર, પંદર તેરી પિસ્તાલીસ, નવ પંજા પિસ્તાલીસ, છ તેરી અઢાર, ઝીરો આઠ પંજા ચાલીસ, સરવાળો કરો તો ચાલીસ ચાલીસ એંસી, એકસો વીસ, એકસો ત્રીસ, એકસો અડતાલીસ, ચાલો મૂકી દો એકસો અડતાલીસ, ભાગા કેટલા એન, એન એટલે કેટલા છે ઓગણત્રીસ, એટલે મેળવું પાંચ પોઈન્ટ ત્રીસ, એટલે પાંચ એ બે કટે પાંચ પોઈન્ટ એક, બરોબર। આના પછી જો આંકડાશાસ્ત્ર છે, પ્રેક્ટિસ તમારે કરવાની, પછી ક્યારે પણ એક્ઝામ્પલ ગણો સૂત્ર ઉપરથી જ પ્લાન કરતા આવડવું જોઈએ। ધારો તમને આ સૂત્ર ખબર પડી ગઈ કે આનું આ સૂત્ર છે, દાખલો આવડી જાય તો કે પહેલાં મધ્યસ્થ મેળવવાનો, પછી અવલોકનમાંથી મધ્યસ્થ બાદ કરો, પછી એને એફઆઈરે ગુણો, પછી એનો સરવાળો ભાગા એન, કોષ્ટક એમ જ હશે, કોષ્ટક કોઈ તૈયાર નથી કરવાનું, તૈયાર કરવાના સૂત્ર,
સૂત્ર ઉપરથી જ કોષ્ટક કેમ બનાવવું, કેવી રીતે દાખલો ગણવો, એનો પ્લાન બેસી જવો જોઈએ. જેમ કે ફરીથી આ ગણવું હોય શું કરવું પડે, પહેલાં મધ્યસ્થ મેળવવાનું. મધ્યક મેળવા પછી, મધ્યક મેળવા પછી અવલોકનમાંથી મધ્યક બાદ કરવાનું, એને આવૃત્તિ અરે ગુણવાનું, પછી એનો સરવાળો ભેગા એ. બરોબર, આ રીત છે. હવે એક છેલ્લી વર્ગીકૃત માહિતી. વર્ગીકૃત સતત માહિતી. આ માહિતી કેવી રીતની હોય છે એનું થોડુંક અગાઉ આપણે ચર્ચા કરી લીધેલી. જનરલી અહીંયા વર્ગ લખેલા હોય, ક્યારે આની જરૂર પડે છે કે અવલોકનો ખૂબ ઝાઝી સંખ્યામાં હોય અને અપૂર્ણાંક એટલે કે પોઈન્ટવાળા સ્વરૂપમાં હોય, ત્યારે સામાન્ય રીતે આવી ગોઠવણી અનુકૂળ નથી રહેતી. ત્યારે એક ખાસ પ્રકારની આવી વર્ગવાળી ગોઠવણી એટલે કે ઝીરોથી, ધારો કે ઉદાહરણ લખું, ઝીરોથી દસ વચ્ચેના અવલોકનો જેટલા આવતા હોય પોઈન્ટવાળા સહિતને એ બધા અહીંયા લખવાના. એ અવલોકનોની સંખ્યા દર્શાવે છે એટલે એ આવૃત્તિ કહેવાય. અહીંયા જે લખી છે 0 થી 10 વચ્ચેના તમામ અવલોકનો લખી છે એટલે અવલોકનોની સંખ્યા અહીંયા મળે એટલે એ આવૃત્તિ કહેવાય. બરોબર, આવૃત્તિ એ ફરે. પછી 10 થી 20 સુધીના અવલોકનો એ જેટલા હોય એ બધા અહીંયા લખવાના, એમ એમ તમારે આ કોષ્ટક પૂરું કરવાનું હોય. આનો મધ્યસ્થ મેળવવાનું સૂત્ર અહીંયા લખવું એનું છે, સિગ્મા એફ આઈ એક્સ આઈ અપોન એન. અથવા બીજી રીતે સૂત્ર છે એ પણ એનો ઉપયોગ કરી શકો. સૂત્ર આવું છે, એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફ આઈ ડીઆઈ અપોન એન ગુણ્યા એચ, એક આવે એચ, અથવા તો તમે 10મા ધોરણમાં સી લખતા. એ શું છે, વર્ગ લંબાઈ લખવાની, એની વર્ગ છે એની લંબાઈ કેટલી છે, એટલે આ લોઅર લિમિટ કહેવાય, આ અપર લિમિટ કહેવાય, અથવા તો આ ગુજરાતીમાં અધોસીમા, ઉર્ધ્વસીમા, ઉર્ધ્વસીમામાંથી અધોસીમા બાદ કરો એટલે તમને એની લંબાઈ મળી જાય. 20માં 10 બાદ કરો તોય મળી જાય, 10માં 0 બાદ કરો તોય મળી જાય. જ્યાં એ એટલે તારેલ મધ્યક છે. બરાબર, ત્યાર પછી મધ્યકથી સરેરાશ વિચલન એમાં કોઈ જ ફેરફાર નથી. સૂત્ર એનું જ છે, ખાલી મધ્યક મેળવવાની રીત જો પહેલી રીત ગણો તો કોઈ ફેર નથી, બીજી રીતે ગણો તો અહીંયા એક એચ આવશે. બરાબર છે, એચ એટલે વર્ગ લંબાઈ વડે ગુણવાના આવશે. ચાલો, તો આ એક રીત છે એની ઉપરના એક જે એક્ઝામ્પલ. હા, એક્સઆઈ એટલે શું, આમાં એક્સઆઈ તો હોય નહીં, ઘણા વિદ્યાર્થીઓને 10માનું યાદ આવી ગયું છે. એક્સઆઈ એટલે શું કરવાનું છે, તો આની મધ્ય કિંમત તમારે લખવાની છે. મધ્ય કિંમત એટલે 0 અને 10ની મધ્ય કિંમત શું, તો 2 સરવાળો છેદમાં 2 એટલે 5 આવે. આ 2ની મધ્ય કિંમત તો 2 સરવાળો છેદમાં 2 એટલે સરવાળો 30 ભાગ્યા 2 એટલે 15. આ રીતે એક છે જે રફમાં ગણી જજો સૂત્ર ઉપરથી. નેક્સ્ટ લેક્ચરે આપણે પાછા અહીંથી એક્ઝામ્પલ ગણશું, આ સૂત્ર સમજી લેશું અને 9મા એક્ઝામ્પલથી આગળ વધશું. બરાબર છે, સરસ. તો આટલા એક્ઝામ્પલ સરખા પ્રેક્ટિસ કરીને તૈયાર કરો, આત્મો આત્મો તૈયાર કરી નાખો, સમજીને સૂત્ર ઉપરથી રિપીટ કરો, પહેલાં મેળવવાનું પછી આ મેળવવાનું, અને પછી 9મો 10મો આ સૂત્ર ઉપરથી મધ્યક ને એવું તમારે 10મા ધોરણમાં આવી ગયું છે. બને તો 2 રીતે તમે ગણી જોજો, ઉદાહરણ પણ છે એ જોઈ લેજો, અને પછી નેક્સ્ટ લેક્ચરે આપણે પાછું આગળ વધશું. થેન્ક યુ.